નમસ્કાર, હું છું શોભા ભટ્ટ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ વીએમજી ન્યૂઝ અમદાવાદ. પ્રાંત અધિકારી શ્રી CK ઉંધાડે કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરેલા ગામોની મુલાકાત લીધી. પ્રાંત અધિકારી શ્રી CK ઉંધાડે અમરેલીના વાંકિયા, વડેરા, વરોડી અને મોટા આંકડિયાની મુલાકાત લઈ હાલની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી તેમજ ગ્રામજનોને માસ્ક અને વેક્સિનેશન અંગે સમજ આપી હતી. આ ગામોમાં વધતા કોરોનાના કેસોને ધ્યાને લઈ કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યા છે, તો જાહેરનામાનો ચુસ્તપણે અમલ થાય તે માટે અધિકારીઓને સૂચનાઓ આપી હતી. અમરેલીના અધિકારીશ્રીઓ દ્વારા સામાજિક, ધાર્મિક અને રાજકીય આગેવાનોના સહયોગથી પ્રજાજનોમાં કોરોના પ્રતિરોધક રસી અંગેની ભ્રામક માન્યતાઓ દૂર કરી નાગરિકોને રસી લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ અંગે વધુ વાત કરતા પ્રાંત અધિકારી શ્રી C. અમરેલી જિલ્લામાં વરિષ્ઠ નાગરિકોએ મોટા પ્રમાણમાં રસીકરણ ઝુંબેશ અંતર્ગત રસી લઈ રસી સલામત હોવાનો સંદેશ આપ્યો છે. ખૂબ ટૂંકા ગાળામાં મહત્તમ લોકો રસી લેવા માટે પ્રેરાયા છે. ત્યારે રસી લેવાની બાકી હોય તેવા નાગરિકો પણ આ વેક્સિનેશન ડ્રાઈવમાં ભાગ લઈ પોતાના પરિવાર અને સમાજને કોરોના વાયરસ સામે રક્ષા કવચ પૂરું પાડવાના તંત્રના પ્રયાસોમાં સહભાગી થાય તે આવશ્યક અને આવકારદાયક છે. રિપોર્ટ નિલેશ પ્રજાપતિ, અમરેલી. મારી દેશની ખુશ્બુ, VMG ન્યૂઝ અમદાવાદ.